અને સાહેબ કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે. એ સાહેબ આ કળિયુગની માલપા મેલડી એટલે કાળીનો એકો હુકમનું પાનું કહેવાય સાહેબ. દુનિયાની માલપા દેવની હારે રમત તમે બાજી રમવા બેસી જાઓ પણ એમાં જો મેલડીનું હુકમનું પાનું હાથમાં આવી ગયું પછી દુનિયામાં હું નથી પાડતો કોઈ તમને જીતી શકે છે.